આપણી ઇન્ડિયન ચાય ખરેખર મસાલા વગર જરાય મજા નથી આવતી. પેકેટના મસાલા તો બહુ ખાધા ફ્રેન્ડ્સ, એમાં એટલી મજા નથી આવતી. તમે એકવાર હોમમેડ મસાલો બનાવી અને જુઓ. સો ફ્રેન્ડ્સ, આપણે હોમમેડ ચાનો મસાલો બનાવવા માટે આપણે આટલા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો જોઈ શકો છો અહીંયા મેં લીલી એલચી, કાળી એલચી, તજ, લવિંગ, કાળા મરી, વરિયાળી, બે લીવ્સ અને આપણે જો તમે જોઈ શકો આ છે ને એ સૂંઠ છે એકચ્યુઅલી, જિંજર, ડ્રાય જિંજર આપણે જેને કહીએ છીએ. તો મેં હોમમેડ જ બનાવેલી છે. જો તમારી પાસે હોમમેડ ન તમે સૂંઠ પાવડર યુઝ કરતા હોય તો નેક્સ્ટ પ્રોસેસ જે રોસ્ટિંગ નહીં કરું છું એમાં તમે રોસ્ટ ના કરશો એને. તમે જાયફળ બી એડ કરી શકો છો, એ ઓપ્શનલ વસ્તુ છે, દેટ્સ અપ ટુ યુ નાઉ. તો સૌથી પહેલાં આપણે આને બેઝિક એકદમ જ લો ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરવાના છે, પછી ખાંડવાના છે. સો ફ્રેન્ડ્સ, આ મેં પેન લીધેલું છે. આપણે હવે ડ્રાય રોસ્ટ કરવાના છે આપણા બધા બેઝિક મસાલાસને. તો હું પેન એકદમ આપણે લો ફ્લેમ ઉપર કરવાનું છે. એ તમે ધ્યાન રાખજો, બળી જશે ને તો ટેસ્ટ એકદમ ફરી જશે ને તમારો આખો મસાલો ફેલ થશે. તો એકદમ સ્લો ફ્લેમ ઉપર કરજો. તો એક સાથે જ બધું જો એડ કરી દઉં છું અને આવી રીતના હાથેથી જ આપણે બધું થઈ શકે એવી રીતના જ આપણે કરવાનું છે. તમે એવું નથી કે રોસ્ટ જ કરવા, તમે એકદમ તમારે સારો તડકો આવતો હોય તો તમે એમાં બી આવી રીતના કરી શકો છો. આપણે બેઝિક જ ખાલી આપણે રોસ્ટ કરવાનું છે કે એના બધા એસેન્શિયલ અંદર જે ઓઇલ હોય એ રિલીઝ થઈ જાય. બ્રાઉન નથી કરવાનું. ઓકે, તો તમને થોડી સુગંધ આવવા માંડે એટલે પછી ગેસ બંધ કરી દેવાનો છે. સો ફ્રેન્ડ્સ, એકદમ આપણે રોસ્ટિંગ વખતે સરસ સુગંધ આવવા માંડી હતી. લગભગ મેં 2 મિનિટ જેવું કર્યું, 2 થી 2.5 મિનિટ જેવું, અને પછી પ્લેટમાં કાઢી લીધેલું છે. કારણ કે એમાં તમે રાખશો તો એ પેન હોટ હોય અને ઓવરકુક થઈ જાય છે. તો બસ હવે મેં ઠંડુ કરવા આવી રીતના પ્લેટમાં રાખી દીધું છે. હવે આઈડિયલી હું તમને સજેસ્ટ કરીશ કે તમે જે ખાંડણી હોય, મોટર એન્ડ પેસ્ટલ, એમાં ખાંડજો. ખાંડણી આપણે ઘરે હોય, આઈડિયલી મિક્સર ગ્રાઇન્ડરનો યુઝ ના કરશો. પછી તમારી મરજી છે, પણ ટેસ્ટ સારો એમાં જ આવશે. અને ક્વોન્ટિટી તમે થોડી થોડી બનાવજો, એકદમ એક સાથે 2-3 મહિના ના બનાવશો, એટલે તમને ફ્રેશનેસ એમાં રહીએ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકચ્યુઅલી ખાંડું છું અને આરામથી ખાંડું છું. મારી પાસે એકદમ નાની ખાંડણી છે. હું ટાઈમ લેતા લેતા હું એને ખાંડીશ. એવું નથી કે સાવાનો ભૂકો જ કરી નાખો, કારણ કે આપણે ચામાં એ ગાળવાનું જ હોય છે. તો સાવ ભૂકો બી ના કરશો તમે, પણ તમે ખાંડજો ડેફિનેટલી, તો જ તમને મજા આવશે. અને ખરેખર ફ્રેન્ડ્સ, અત્યાર સુધીના બેસ્ટ જે હું ખાંડું છું ત્યારે જેની ફ્રેગ્રન્સ આવે છે ને ફ્રેન્ડ્સ, એ સિરિયસલી એ એકદમ અદ્ભુત છે. તો હું એટલે જ તમને સજેસ્ટ કરું છું કે તમે હોમમેડ મસાલો બનાવજો થોડી ક્વોન્ટિટીમાં, અને આપણે જે મોટર એન્ડ પેસ્ટલ જે કહીએ આપણી ટ્રેડિશનલ વે એમાં જ તમે કરજો. સો ફ્રેન્ડ્સ, જો મને ટાઈમ લાગ્યો પણ મેં આટલું ખાંડીને જો તમે આવી રીતનું અધકચરું કોર્સ મેં ખાંડેલું છે. અને લાઈક આઈ સેડ બિફોર ફ્રેન્ડ્સ, કે એની જે ફ્રેગ્રન્સ એકદમ જ લાજવાબ છે. તો બસ હવે હું આવી રીતના તમને જો દેખાડવા માટે હું આપણે વાટકીની અંદર કાઢી લઈશ. કોર્સ જ કરજો ફ્રેન્ડ્સ, કોઈ પાવડર એવો કરવાની કાંઈ નીડ નથી. અને હું બીજું બી આવી રીતના ખાંડી અને કરી લઈશ. જો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું આટલી ક્વોન્ટિટી થઈ છે. આઈ થિંક આ 50 to 60 ગ્રામ્સ જેવું હશે હું માનું છું. અને અરાઉન્ડ જો તમે 2 કપ બનાવતા હશો દિવસમાં 2 વાર, તો એટલીસ્ટ 2 to 3 વીક્સ તમારે ઇઝીલી ચાલી જશે. અગેન ડિપેન્ડ્સ ઓન યુ. એનીવે, ઇટ ડઝન્ટ મેટર. પણ આ હતો આપણો એકદમ જ પરફેક્ટ. એકવાર તમે આ ખરેખર બનાવશો ને ફ્રેન્ડ્સ, અને જે ચા પીશો ને, આમ કાંટો ચડી જશે તમારો સિરિયસલી. અને એ હેલ્ધી બી છે. એનું રીઝન છે એમાં, કારણ કે આની અંદર આપણે બધા મસાલાસ જે એડ કર્યા છે એ ખરેખર એકચ્યુઅલી જે એમાં મેડિસિનલ બધી પ્રોપર્ટીઝ હોય છે, એટલે ભારતીય ચા આખી ડિફરન્ટ હોય છે વિદેશની ચા કરતાં. તો બસ ફ્રેન્ડ્સ, આવી રીતે જ જો તો ચાનો મસાલો બનાવો અને ઘરે જ હોમમેડ બનાવો. બહારના આપણે શું કામ એક્સપેન્સિવ અને ક્યારે બનાવેલા હોય એની ખબર નથી હોતી, જ્યારે ફ્રેશ હોય છે. તો ઘરે જ બનાવો. અને હું પ્રોમિસ ડેફિનેટલી કરું છું કે આ મસાલો તો બનાવ્યો, પણ હવે ચા બી કેવી રીતે બનાવી. ઓબ્વિયસલી ચા તો બધા બનાવતા જ હોય છે, પણ એકચ્યુઅલી હોટેલ્સમાં ને એની પરફેક્ટ રીત કેવી રીતની હોય છે, તો આપણે ચાની બી રેસીપી શોર્ટ ટાઈમ આ જ મસાલા યુઝ કરી અને લાવીશું. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન, સાઇનિંગ ઓફ. ગુડ બાય.